महान व्यक्तित्व। महान व्यक्तिओना जीवन माथी शिखवा मळता मूल्यों तेमनो संघर्ष अने संदेशाओ क्यारेक ज कोईक बलवान अने हिम्मतवान व्यक्ति टोळा माथी अलग तरी आवे छे। आवी व्यक्ति ज विश्वने जोवानी आपणी दृष्टिने बदली नाखे छे अने कंईक जुदी ज रीते विश्वने पोतानुं योगदान आपे छे। आपणा रोजिंदा जीवनमां घणी मुश्केलीओ आवे छे। मोटा निर्णयों लेती वखते घणीवार आपणे मूंझवणमां मुकाई जईए छीए। आ महान व्यक्तिओना जीवन तरफ दृष्टि करीने अजाण्या मार्ग पर हिम्मतपूर्वक चालता अने ए मार्ग में आवती मुश्केलीओनो सामनो करता आ महान व्यक्तिओ पासेथी आपणने जीवन में महान कार्यो करवानी प्रेरणा अने हिम्मत मळे छे। आपणे केटलाक महान व्यक्तित्वना प्रेरणादायी जीवन तरफ दृष्टि करिए। स्वामी विवेकानंद। स्वामी विवेकानंद ए आपणा विश्वमां भाग्ये ज जोवा मळता महान साधुओमांना एक हता। तेमना शरीर छोड्याने 100 वर्ष करता पण वधु समय थवा छतां तेमणे समग्र विश्वना लाखों लोकोने प्रेरणा आपवानुं चालू राख्युं छे। आपणा देशनी परिस्थितिनो अभ्यास करवा स्वामी विवेकानंदे समग्र देशमां पदयात्रा करी हती। तेमने जे आपवामां आवतुं ते जमी लेता। क्यारेक तेओ सफाई कामदारोनी झूंपड़ीमां रहता तो क्यारेक वळी राजाओना मेहमान पण बनता। तेमने कह्युं हतुं, तमे मने मात्र देशनो नक्शो बतावीने ते देश जोवानी मारी कुतूहल वृत्तिने संतोषी न शको। नक्शाओ तो मात्र आपणामां वधारे संपूर्ण ज्ञान मेळववानी कुतूहल वृत्ति जागृत करी शके। तेमणे मानव बनावनार शिक्षण शारीरिक अने मानसिक रीते मजबूत थवा समाज अने राष्ट्रनी सेवानी जरूरियात अने वैज्ञानिक अभिगम केळववा जेवा केटलाय जरूरी विचार पर भार मूक्यो। स्वामीजी पश्चिमी विज्ञान अने ज्ञानने भारत लाव्या तेमज तेमणे पश्चिममां वेदांत अने भारतीय संस्कृतिना बीज रोप्या। तेमणे व्यक्तिमां कल्पना बहारनी पुष्कळ क्षमताओ रहेली छे ते प्रत्ये निर्देश कर्यो। लोकोए मात्र गाढ निद्रामांथी उठी ऊभा थवानी जरूर छे अने त्यारे विश्व ए चमत्कारोनुं साक्षी बनी रहेशे। तमाम शक्ति तमारी अंदर रहेली छे। तमे सर्व कंई करी शको छो। तमे एमां श्रद्धा राखो। तमे ए मानो ज नहीं के तमे दुर्बल छो। ऊभा थाओ अने तमारी अंदर रहेली दिव्यता ने व्यक्त करो। स्वामीजी एक मजबूत राष्ट्रनु निर्माण करवा अने तेनी निस्वार्थ सेवा करवा कृत निश्चयी हता। त्याग अने सेवा एवो आधुनिक भारतनो बेवड़ो राष्ट्रीय आदर्श तेमणे जाहेर कर्यो। पहली मे 1897 ना रोज स्वामी विवेकानंदे रामकृष्ण मिशननी स्थापना करी हती। आ मिशनना हेतुओ
અને આદર્શો સ્પષ્ટ રીતે આધ્યાત્મિક અને માનવતાવાદી છે। આ મિશન આરોગ્ય સંભાળ, આપત્તિ રાહત, ગ્રામીણ વ્યવસ્થાપન, આદિવાસી કલ્યાણ, પ્રાથમિક અને ઉચ્ચ શિક્ષણ તેમજ સંસ્કૃતિ વગેરે બાબતે વ્યાપક કામ કરે છે। સેંકડો સાધુઓ અને હજારો ગૃહસ્થ ભક્તો આ કાર્યમાં સંયુક્ત રીતે પ્રયત્ન કરે છે। એપીજે અબ્દુલ કલામ, પ્રેમથી જેને લોકોના રાષ્ટ્રપતિ કહેવામાં આવે છે, તે એપીજે અબ્દુલ કલામ વિનમ્ર વ્યક્તિ સખત પરિશ્રમ અને સમર્પણ દ્વારા કેવી રીતે ટોચ પર પહોંચી શકે છે તેનું ઉદાહરણ છે। તામિલનાડુમાં એક ગરીબ મુસ્લિમ પરિવારમાં જન્મેલા તેઓ તેમના નબળી આર્થિક સ્થિતિવાળા કુટુંબને ટેકો આપવા સમાચારપત્રોનું વિતરણ કરતા હતા। તેમના સમર્પણ અને કઠોર પરિશ્રમે તેમને સંરક્ષણ સંશોધન અને વિકાસ સંગઠન, ડિફેન્સ રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશન DRDO અને ભારતીય અવકાશ સંશોધન સંગઠન ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન ઇસરોમાં એરોનોટિકલ એન્જિનિયર અને છેવટે ભારતના 11મા રાષ્ટ્રપતિ બનવામાં મદદ કરી। એપીજે અબ્દુલ કલામ વિશે એક રસપ્રદ વાત, મે 2006માં જ્યારે અબ્દુલ કલામ રાષ્ટ્રપતિ હતા ત્યારે તેમના દક્ષિણ ભારતના સંબંધી દિલ્હી મુલાકાતે આવ્યા। તેઓએ તેમને ખૂબ આનંદથી આવકાર્યા અને બને તેટલી સારી રીતે મહેમાનગતિ કરી, પણ તેમણે તેમના રાષ્ટ્રપતિ ભવનના અધિકારીઓને તેઓના 53 દિવસના રોકાણનો હિસાબ રાખવાનું કહ્યું હતું। તે મહેમાનોને દિલ્હી ફરવા માટે કોઈ સરકારી વાહન ઉપયોગમાં લેવામાં નહોતું આવ્યું। રહેવાના ઓરડાનું કાયદેસરનું ભાડું, તેમનો જમવાનો ખર્ચ વગેરે તમામ કલામના અંગત ખાતામાંથી કરવામાં આવ્યો હતો। તેઓ આ ખર્ચ સરકારી ખાતામાં લખાવી શક્યા હોત, પરંતુ એક અઠવાડિયાનો 354,924 રૂપિયાનો ખર્ચ તેમણે પોતે ચૂકવ્યો। આ સંદર્ભમાં સ્વામી વિવેકાનંદે એક વખત જે કહ્યું હતું તેને યાદ કરીએ। સૌથી વધારે તો આદર્શોની બાબતમાં છૂટછાટથી ખૂબ સાવચેત રહેવાની જરૂર છે। હું એમ નથી કહેવા માંગતો કે તમારે કોઈ સાથે દુશ્મનાવટ રાખવી, પણ સુખમાં કે દુઃખમાં તમારે સિદ્ધાંતને વળગી જ રહેવું જોઈએ અને સમાધાન કરી લેવાનો પ્રયાસ કરશો નહીં। અબ્દુલ કલામ તેમના મૂલ્યો અને નૈતિકતા સાથે ક્યારેય સમાધાન ન કરતા, તેને કારણે જ તેઓ ટોચ સુધી પહોંચ્યા હતા, ત્યાં રહ્યા અને બધાનો આદર પામ્યા। 82 વર્ષની ઉંમરે પણ અબ્દુલ કલામે મજબૂત રાષ્ટ્ર નિર્માણ માટે પોતાના સમય અને પ્રયત્નો ચાલુ જ રાખ્યા। તેમણે સમગ્ર રાષ્ટ્રને, ખાસ કરીને યુવાનોને તેમના પ્રવચનો, પુસ્તકો અને કાવ્યો દ્વારા પ્રેરણા આપી છે। કલામે તેના ભારત 2020 પુસ્તકમાં 2020 સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવા માટે ભારત વિકાસ યોજનાની હિમાયત કરી છે। તેમણે 2011માં
રાષ્ટ્રના યુવાનો માટે ભારતમાંથી ભ્રષ્ટાચાર હટાવવાના કેન્દ્રીય વિચાર સાથે વોટ કેન આઈ ગીવ ચળવળ શરૂ કરી. રાષ્ટ્રની સેવા કરવાનો તેમનો હેતુ એટલો પ્રબળ હતો કે આજે પણ ઉંમરને કારણે શારીરિક મર્યાદાઓ હોવા છતાં તેઓ અત્યંત સમર્પણ ભાવથી રાષ્ટ્રની સેવા કરી રહ્યા છે. ખરેખર પ્રેરણાદાયી. થોમસ આલ્વા એડિસન વિશ્વને તેમના યોગદાન દ્વારા માનવ જીવનમાં પરિવર્તન લાવવા માટે થોમસ આલ્વા એડિસનને યાદ કરવામાં આવે છે અને આવનાર સમયમાં પણ યાદ કરવામાં આવશે. વીજળીના ગોળાની શોધ કરવા સિવાય તેમણે ધ્વનિ ઉત્પન્ન કરતું યંત્ર ફોનોગ્રાફ અને ચલચિત્ર કેમેરા મોશન પિક્ચર કેમેરાની પણ શોધ કરી હતી. તેમની સફળતા વિશે ખૂબ વાતો થઈ હોવા છતાં આ સફળતા હાંસલ કરવા તેમણે હજારો નિષ્ફળતાઓ અને અવરોધોને પાર કર્યા હતા તે માત્ર એડિસન જ જાણે છે. એ બાળક મૂંઝાયેલો છે એવું શિક્ષકે એડિસનની માતાને કહ્યું. તે પહેલાં એડિસને માત્ર 3 મહિના માટે જાહેર શાળામાં હાજરી આપી હતી. એડિસનની માતાએ શાળામાંથી ઉઠાડી પોતે તેમને શિક્ષણ આપવાની જવાબદારી લીધી હતી. શાળામાં ન હોવા છતાં એડિસને તેમના રસના વિષયોમાં સખત પરિશ્રમ કરી અને સૌથી સફળ શોધક હોવાનું સિદ્ધ કર્યું. આપણી મોટામાં મોટી નબળાઈ છે છોડી દેવી. સફળ થવા માટેનો સૌથી નિશ્ચિત માર્ગ છે હંમેશા વધુ એક વખત પ્રયત્ન કરવો. તમે જાણો છો એડિસન ડિસ્લેક્સિયાથી પીડાતા હતા. તેમને સાંભળવાની તકલીફ હતી અને સમયાંતરે તે વધતા તેમના પુખ્ત થવાના સમયે તેઓ સંપૂર્ણ બહેરા થઈ ગયા હતા. જીવનના પ્રવાસમાં દરેક વ્યક્તિએ સમસ્યાઓની દિવાલનો સામનો કરવો પડે છે. જ્યારે મોટાભાગના લોકો ત્યાંથી પાછા ફરી જાય છે ત્યારે તે દિવાલને ઓળંગવાની હિંમત કરનારનું નામ ઇતિહાસના પાના પર લખાય છે. નેલ્સન મંડેલા. જીવંત ગાંધી તરીકે ઓળખાતા નેલ્સન મંડેલા સમાન અધિકારોવાળા એક રાષ્ટ્ર અને વંશીય ભેદભાવના અંતની માગણી કરનાર અને પોતાના દેશના લોકો માટે લડનાર એક મહાન માનવ અધિકાર નેતા હતા. તેઓ તેમની માગણી છોડી દે એ માટે સરકારે તેમને 27 વર્ષ સુધી ખોટી રીતે કેદમાં પૂર્યા હતા. પરંતુ તેઓ તેમના ઉદ્દેશ પ્રત્યે એટલા સમર્પિત હતા કે તેમણે સ્વતંત્રતા અને સમાનતા માટે કોઈ સમાધાન ન કર્યું. તેમના જીવનના 27 વર્ષ જેલમાં ગાળ્યા છતાં પણ અણનમ રહેવાની તેમની હિંમત અને પ્રતિબદ્ધતાની કલ્પના કરો. નેલ્સન મંડેલાના જીવનમાંથી શીખવા મળતા મૂલ્યો. તમારી નિષ્ફળતાઓનો આદર કરો. મારી સફળતાઓ થકી મારા વિશે અભિપ્રાય ન બાંધો, પરંતુ હું કેટલી વખત નીચે પડ્યો અને ઊભો થયો તેના દ્વારા મારા વિશે અભિપ્રાય બાંધો. નેલ્સન મંડેલા. તમારું કામ
તમારી જાતે કરો। આપણી બહારનું વિશ્વ એ આપણી ભીતર રહેલા વિશ્વનું પ્રતિબિંબ છે। બહારની વધુ શાંતિ અને સંવાદિતાની બાબતમાં ઉશ્કેરાવા પહેલાં આપણે અંદરથી શાંત હોવા જોઈએ। મહાન થવા માટે તમને યોગ્ય લાગે તે કામ તમારી જાતે કરો અને બાકીનું બધું કુદરતી રીતે આવશે। ખંતીલા રહો, કદી ન છોડવાના સ્વપ્ન જોનાર જ વિજયી નીવડે છે। નેલ્સન મંડેલા। તમે મહાન થવા માટે સર્જાયા છો। તમારી પોતાની સૌથી આદર્શ આવૃત્તિની કલ્પના કરો, તે કેવી દેખાય છે? તમે કેવા ન માની શકાય તેવા ભવ્ય અને તેજસ્વી છો। તમને આજે એવી વ્યક્તિ બનતા કોણ અટકાવે છે? અબ્રાહમ લિંકન। અબ્રાહમ લિંકન યુનાઇટેડ સ્ટેટ્સના 16મા પ્રમુખ હતા। તેમણે અમેરિકી ગૃહયુદ્ધ દરમિયાન સંયુક્ત રાષ્ટ્રને ટકાવી રાખ્યું અને તેઓ ગુલામોની મુક્તિ લાવ્યા હતા। તેમની રાષ્ટ્ર પર અદ્ભુત અસર અને તેમના અનન્ય આકર્ષણ એ બંનેને કારણે અબ્રાહમ લિંકનને અમેરિકાના મહાન નાયકોમાંના એક ગણવામાં આવે છે। લિંકનનું અનન્ય માનવીય વ્યક્તિત્વ, સંયુક્ત રાષ્ટ્રોના તારણહાર તરીકેની તેમની ઐતિહાસિક ભૂમિકા અને ગુલામોના તારણહાર તરીકેનો વારસો હજુ પણ ટકી રહ્યો છે। તેમની લોકશાહી માટેની છટાદાર વાણી હતી અને બધા રાષ્ટ્રો જેની પ્રાપ્તિ માટે પ્રયત્ન કરી રહ્યા છે તેવા સ્વશાસનને મૂર્ત સ્વરૂપ આપી અને તેનું રક્ષણ કરવું એવો તેમનો આગ્રહ હતો। હું જીતવા માટે બંધાયેલો નથી, પણ હું સત્ય માટે બંધાયેલો છું। હું સફળતા માટે બંધાયેલો નથી, પરંતુ હું મારા અંતર આત્માના પ્રકાશ પ્રમાણે જીવવા બંધાયેલો છું। અબ્રાહમ લિંકનના જીવનમાંથી શીખવા મળતા મૂલ્યો: નિર્ભયતાથી જીવો। ભય માણસને પાંગળો બનાવે છે, ખાસ કરીને ઉદ્યોગ સાહસિકને। હંમેશા એક અબજ વસ્તુઓ ખોટી હોઈ શકે છે, તમે માત્ર નિષ્ફળ થઈ શકો છો, પરંતુ તે જ્યાં સુધી તમે પ્રયત્ન નહીં કરો ત્યાં સુધી તમે નહીં જાણી શકો। પ્રતિકૂળતાથી બચો નહીં। લિંકન ક્યારેય વિવાદથી વ્યાકુળ થઈ દૂર ન ભાગતા। તેમને એક વખત એવું કહેતા ટાંકવામાં આવ્યા છે, બિલાડીઓ ભલે ગમે તેટલી ઝઘડે, હંમેશા બિલાડીઓના પુષ્કળ બચ્ચા હોય છે, અને તે બરાબર સાચા હતા। નિષ્ફળતાથી ભયભીત ન થાઓ। લિંકનના જીવનના સૌથી જોરશોરથી કહેવાયેલા પાસા હોવા છતાં તેઓ ક્યારેક નિષ્ફળ પણ ગયા હતા। મારી મોટી ચિંતા તમે નિષ્ફળ થયેલ છો તે નથી, પરંતુ તમે તમારી નિષ્ફળતાથી સંતુષ્ટ છો એ છે। વાંચવાનું અને શીખવાનું ચાલુ રાખો। જીવનભર શીખનાર તેના જીવનમાં કોઈ ધ્યેય સિદ્ધ કરવા માંગતો હોય તો તે ખંતીલો, મજબૂત, આત્મવિશ્વાસથી ભરપૂર અને પૂર્વગ્રહ રહિત હોવો જ જોઈએ। પરંતુ સફળતા પ્રાપ્ત કરવાથી તેની આસપાસ રહેલા ઉપર જ હકારાત્મક અસર નથી થતી।
પરંતુ સમગ્ર વિશ્વ પર તેની હકારાત્મક અસર થાય છે. સફળ લોકો મહાન વસ્તુઓ પ્રાપ્ત કરવા માટે કેવી વ્યવસ્થા કરે છે? જ્યારે મોટાભાગના લોકો તેમના સ્વપ્ન પર બહારની પરિસ્થિતિના દબાણની મર્યાદાઓનો દોષ કાઢે છે, ત્યારે બહુ ઓછા લોકો પાસે તેમના મોટા સ્વપ્નાઓને સાકાર કરવાની હિંમત હોય છે. આપણા માના દરેક જે બનવું હોય તે બની શકે છે અને જે કરવું હોય તે કરી શકે છે. આપણી પાસે જે હોવું જોઈએ તે છે પોતાના પર વિશ્વાસ, સ્વપ્નાઓને અનુસરવાની હિંમત અને નિષ્ફળતામાં છતાં પ્રતિજ્ઞાપૂર્વક તેને વળગી રહેવા માટે આ નિયમોને યાદ રાખો. મહાન સ્વપ્નાઓ સેવો, એ સ્વપ્નાઓને સાકાર કરવા હિંમતવાન થાઓ. જ્યારે નિષ્ફળતા મળે ત્યારે ખંતપૂર્વક તે કાર્ય કરો. હવે પછી વિડીયો ક્લિપ આ માળખાગત નિયમો દર્શાવે છે. Every dream is the dream to fly, to soar beyond the any possible. Want to fly? Get ready to fall. Often.